આખા વર્ષ માટે છાશનો મસાલો બનાવવા માટે સૌપ્રથમ તો આપણે જે ખડા મસાલા યુઝ કરીએ છીએ એને શેકવા જરૂરી છે, જેના કારણે એના અંદરનું મોઇશ્ચર દૂર થઈ જાય અને મસાલો આપણે લાંબા સમય સુધી સાચવી શકીએ. તેના માટે આપણે જાડા તળિયાવાળી એક કઢાઈ લઈ લીધી છે, જેની અંદર મેં અત્યારે 1/4 કપ જેટલા આખા ધાણા લીધા છે, 1/4 કપ જેટલું જીરું લીધું છે. તો અહીં તમે ઘરમાં રહેલી કોઈ પણ વાટકી કે કપનું માપ સેટ કરી શકો છો. આ પ્રોસીજર કરવી ખૂબ જ જરૂરી છે, જેના કારણે મસાલામાંનું મોઇશ્ચર દૂર થઈ જતાં આપણે મસાલાને લાંબો સમય સુધી સાચવી શકીએ છીએ. એ બિલકુલ પણ ખરાબ નથી થતો. તો આ પાર્ટને તમારે સ્કીપ નથી કરવાનો. હવે આની અંદર 1 ટેબલસ્પૂન જેટલી આપણે કાચી વરિયાળી નાખીશું. તો વરિયાળી, આખા ધાણા એ તમારે તાજા જ લેવા. જૂના ઘરમાં પડ્યા હોય તેનો ઉપયોગ નહીં કરવાનો, કારણ કે એનામાંથી સુગંધ અને સ્વાદ બંને જતો રહે છે. હવે ફ્લેવર વધારવા માટે આપણે 1 ટીસ્પૂન જેટલો અજમો નાખ્યો છે. અજમો નાખવાથી છાશ છે એ ખોરાકને પચવવાનું સારું કામ કરે છે અને ખોરાક આરામથી આપણો પચી જાય છે. હવે 1 ટેબલસ્પૂન જેટલા આપણે કાળા મરી નાખ્યા છે. હવે મેં ગેસની ફ્લેમને એકદમ સ્લો કરી નાખી છે અને સ્લો ફ્લેમ ઉપર આપણે આ મસાલાને શેકવાના છે. હવે પ્રશ્ન થાય છે કે આ મસાલાને ક્યાં સુધી શેકવાનો? જો વધારે શેકાઈ જશે તો મસાલો કડવો બનશે, તો રાઈટ ટેમ્પરેચર સુધી શેકાવવું ખૂબ જ જરૂરી છે. તો લગભગ 2 થી 3 મિનિટનો મને સમય લાગ્યો છે. અત્યારે તમે જોઈ શકો છો કે મસાલાનો કલર ચેન્જ થવા લાગ્યો છે અને ઘરમાં સારી એવી આખા ધાણા, જીરું અને વરિયાળીની સુગંધ આવવા લાગી છે. તો તમને જ્યારે આવી રીતની સારી મજાની સુગંધ આવવા લાગે એટલે સમજી જવાનું કે આપણા મસાલા શેકાઈ ચૂક્યા છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, એ વાતનું ધ્યાન રાખજો. હવે અહીં આ મસાલો આપણો શેકાઈ ચૂક્યો છે. તો હવે આ મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું, કારણ કે કઢાઈ આપણી ગરમ છે. જો કઢાઈમાં રાખી દઈશું તો વધારે મસાલો આપણો શેકાઈ જશે. તો એને પ્લેટમાં કાઢીને આપણે ઠંડુ પાડી લઈશું. તો અહીં સ્લો ફ્લેમ ઉપર શેકતા તમે જોશો કે મસાલાનો કલર બદલાઈ ચૂક્યો હશે, તો ત્યાં સુધી તમારે મસાલાને શેકવાનો છે. હવે અહીં આ મસાલો ઠંડો થઈ ચૂક્યો હતો, તો મિક્સર જારનું જે વચ્ચેનું જાર આવે છે મસાલા પીસવાનું, એ મેં લઈ લીધું છે, જેની અંદર આપણે આ મસાલો નાખીને આપણે એને પીસી લઈશું. તો ઓન ઓફ કરીને પીસી લઈશું, જેથી મસાલામાં કોઈ પણ પ્રકારનો ગાંઠાવ ન પડે. હવે આની અંદર આપણે ફ્લેવર વધારવા માટે 1 કપ જેટલા સૂકેલા ફુદીનાના પાન લીધા છે. તો ફુદીનાના પાનનો આવો લીલોછમ કલર આવે એ માટે કરીને તડકામાં સુકવવાની જગ્યાએ તમે પંખા નીચે ફુદીનાના પાનને સુકાવી શકો છો, અથવા તો ઘરમાં ઓવન હોય તો તમે એનામાં પણ ફુદીનાના પાનને શેકીને ઇન્સ્ટન્ટ તૈયાર કરી શકો છો. હવે 1/4 કપ જેટલું સંચળ પાવડર લીધું છે અને 1/4 કપથી થોડુંક ઓછું એવું આપણે રેગ્યુલર મીઠું લીધું છે. હવે 1 ટીસ્પૂન જેટલી આપણે હિંગ નાખી છે. હિંગ અને અજમો છે એ ખોરાકને પચવવાનું કામ કરે છે અને છાશ તો અમૃત સમાન છે, એ સૌ કોઈ જાણે છે. હવે છેલ્લે આપણે આની અંદર 1 ટીસ્પૂન જેટલો સૂંઠ પાવડરનો ઉપયોગ કર્યો છે. હવે આ મસાલાને ફરી પાછું આપણે ઓન ઓફ કરીને પીસી લઈશું, જેથી એનામાં કોઈ પણ પ્રકારના ગાંઠાવ ન પડે. તો અહીં આપણો આ મસાલો તૈયાર છે. પણ અત્યારે આ મસાલાનો તમે ટેક્સચર જોઈ શકો છો કે આ મસાલો થોડોક જાડો છે, કારણ કે જીરું, આખા ધાણા છે. તો હવે આ મસાલાને આપણે થોડુંક સ્ટ્રેન કરી લઈશું. તો ઝીણી જાડીવાળું કોઈ પણ સ્ટ્રેનર લઈ લેવાનું છે. અહીં તમે જોઈ શકો છો કે બજાર જેવો જ મસાલો આપણો તૈયાર થયો છે. એનો કલર, ટેક્સચર તમે જોઈ શકો છો કેટલો સરસ આવ્યો છે. તો હવે આ મસાલાને આપણે સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લઈશું, ચાળી લઈશું. તમે કોઈ પણ પ્રકારની ચાળણીનો પણ ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે એનામાં કોઈ પણ મોટા પાર્ટિકલ્સ રહી ગયા હશે તો એ દૂર થઈ જાય છે. તો બધા મસાલાને આપણે સ્ટ્રેનરમાં નાખીને આવી રીતે એને ચાળી લઈશું. તો અહીં આપણો મસાલો છે એ ચડાઈને તૈયાર થઈ ચૂક્યો છે. તો છેલ્લે તમે જોશો કે આવી રીતના કોઈ પણ જાડા પાર્ટિકલ્સ જે રહી ગયા હશે તો એ દૂર થાય છે અને બજાર જો એકદમ ફાઇન પાવડર આપણે ઘરે તૈયાર મળે છે. તો આ જે પાર્ટ છે ને આપણે ડિસ્કાર્ડ કરી લઈશું. તો અહીં એકવાર હું તમને મસાલાનું ટેક્સચર બતાવી દઈશ. જોઈ શકો છો એકદમ બજાર જેવો ટેસ્ટમાં 1 નંબરનો મસાલો આપણો તૈયાર થયો છે. હવે આ મસાલાને આપણે સ્ટોર કેવી રીતે કરવું? તો જ્યારે પણ કોઈ પણ મસાલાને સ્ટોર કરો ત્યારે કાચની બરણીનો ઉપયોગ કરવો અને એરટાઇટ હોય એ વાતનું ધ્યાન રાખવું. તો બરણીને ધોઈને તડકે તપાવી લીધી હતી. પછી આ મસાલો નાખીને આપણે એને ફ્રીજમાં અથવા તો બારે તમે 1 વર્ષ સુધી સ્ટોર કરીને રાખી શકો છો. હું પ્રિફર કરું છું કે એને હું ફ્રીજમાં સ્ટોર કરું, જેથી એની સુગંધ અને સ્વાદ જળવાઈ રહે. હવે આપણે હોટલ જેવી મસાલા છાશ બનાવીશું.
બનાવીશું. તો મિક્સર જારની અંદર 1 કપ જેટલું દહીં લીધું છે. આ દહીં બહુ ખાટું નથી અને બહુ મોડું પણ નથી. જેની અંદર 2 ટેબલસ્પૂન જેટલી આપણે કોથમીર લીધી છે, 1 મરચું લીધું છે. હવે જે આપણે મસાલો બનાવીને રાખ્યો હતો ને એનામાંથી આપણે 1 ટેબલસ્પૂન જેટલો આપણે મસાલો નાખીશું. 1 કપ જેટલું દહીં લીધું હતું તેની સામે આપણે 1 કપ જેટલી છાશ નાખીને આને આપણે પીસી લેશું. તો હવે હોટલ જેવી મસાલા છાશ તમે ઘરે 30 સેકન્ડમાં બનાવી શકો છો. તો કપની અંદર થોડાક આપણે આઈસ ક્યુબ નાખીશું અને આ છાશને આપણે સર્વ કરીશું. તો છે ને કેટલી ઇઝી રીત. તો હવે આ રીતે ઘરે એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમારો અનુભવ મારી સાથે શેર કરવાનું ન ભૂલતા. આજની અમારી રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ મને સપોર્ટ કરજો. મને સપોર્ટ કરવા માટે તમે મારા વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર. થેન્ક્સ ફોર વોચિંગ.